ભલામણા કોક દી હાથા હૃદયથી દેવી હમો હાથ થઈ ગઈ કોક દી આહોણું પડી જાય ને આહોણું દેવી થઈ જાય મરી દેવી એ મારા વાલા દેવી સિવાય કેના પાસે દુઃખ ગાવા જાય બરાબર આઈ તો મારા બાપ ગોરબલની દેવીની દયાથી જી મારા બાપ સવાનું દુગડું પાણી હતું ને દેવીએ નવખંડમાં ભલામણા નેદા રોપી દીધા મધુ મામા એ ભલામણા ભાઈઓમાં તો ગણતરી કરાવી પણ હગામાં એમ નહીં જગત ઓળખે કે આજ કદાચ હરવની રીગા માથે એક ગરીબ ઝૂંપડું હતું ને દેવી આમ જો આસવે જગત રસી દીધું ભલામણા પણ આ કમાયું કોઈ આપણી નથી કમાયું મારા બાપ જીવાની મારા બાપ મારવાની મારો બાપ સનો આહોના પાડી દીધું છે મારો બાપ સવો ભલામણા દેવી દેવી જખીને કેવું છે ને ઈ દેવી દેવી જખીને ગયા હોય ને ભાઈ એનો પ્રતાપ અને કે છે ને કે ભલામણા શોખના ભુવા નો થવાય શોખના પડિયા નો થવાય શોખના દોષી નો થવાય આ રમો ભુવા આ જગ્યામાંથી જયારે બાવન ભાઈઓ હતા એ વધીતા એને પેલું દેતા હતા પણ ત્યારે કહેતા ભાઈ મારે ભૂવો નથી થવું મારે ભૂવો નથી થવું હું કરિયા થઈને જઉં ને એમાં હું રાજી છું ઓલા કે છે ને ભલામણા એ આપણે નહીં આપણે શોખના ભૂવા થાય અને દેવી ટીલા દે ને ભલામણા ફેર પડે રમુડા તને આપે મેરણવાની દેવી એ તને આપે મરો તને દેવા દેને પડે હું રમુડો કાંઈ તારી ગતિ કાંઈ તારી ગતિમાં કાંઈ જાણતો નથી વળી અને ખરેખર પરવીન ભુવાજી હને જે દેવીની ગતિમાં ન જાણતા હોય જે ભાઈઓની ગણતરીમાં ન હોય ને એની ગણતરી દેવી કરે મારે રમુડા યંતી તું કહેતો તો કે બડી મારે ભૂવો નથી થવું તારી વસ્તી થઈ જમને બડી ભલા કાંઈક દેવીને સમજો પણ રમુડા મને આ જગ્યામાંથી દેવીને જાવ તો સાબતો એ ગતિ તારા ગલીની બાજના મને દેવીને મને રણવાની દેવીને મને જીવાની દેવીને મને રામ રસા કે કરતો રમુડાનું ગરીબ ઝૂંપડું કે છે ને કે મળી હું ગરીબ મારો બાપ સવો હતો ઈ ગરીબ ખરેખર ભલામણા આજ તો આમ જો જગત ઓળખે છે જગતને ખબર છે કે રાણવાની દેવી આપો આપજો રમુડાના કાંડી છે શું લેવા કે ભલામણા ભાઈઓ તો ઓળખે મારી નાયતે ઓળખે પણ દુનિયાના એવા રાજા છે ને ભલામણા અહીંયા દેવીના પારે ઈ ઝૂકી જાય પણ રમુડાના મુખમાંથી વેલ નીકળે ને ઉરાણવાની દેવી હું આપે ઈ વેલ નો હિસાબ કરી તું કરી
બડી બોલા કે છે ને તને ઓળખવા વાળા તને મનાવવા વાળા બડી જાડવા એક મારું ગરીબ ઝૂંપડું મારું ગરીબ ઝૂંપડું મારી દીદી ઓ ગરીબ મારી ઝૂંપડીએ કોણ કે છે કે દેવી પૈસા છે કોણ કે છે કે દેવી માયા થી ના આવે આ ગરીબ છે પણ આમ તો એની દીની ગરીબ નથી હો તું ગરીબ છો તારી વસ્તી ગરીબ હોય મારી સબલાની વસ્તી ગરીબ હોય પણ રાણવાની દીદી ગરીબ નથી હો તમારી વસ્તી મુક્તિ ખાસા થઈ મારી જગ્યા માથે આવો મારી રાણવાની દેવી પાયે હાસા થઈ આંગણી માંગો ને માંગો ને મારી રાણવાની દેવી આ વસ્તીના રોજ હોતાના મળી કઈક ના ત્યાં આહુડા નિકાસે મરી ના મને રાણવાની દેવીને ટકોરો ન હોય પણ મારી વસ્તી મારી કીધું ન માને મારી વસ્તી મારી બોલી ન ઓળખે નકર મારી વસ્તીની જો આંખમાં આહુડું પડે હું રાણવાની દેવી જો આહુડું તો આપે ન લૂઠી લઉં લે તેની મને ગોરમલની દેવી મને લાયાની દેવીને મને કોણ ઓળખે બની રેવા દે યા સવલાની ઉસતી નો પાસો નિભાડો આ મારો વિખાવા દેવા બાપની મને હિમાલયની ટીકીયું મારી વસતી મને દેખાડ સોની આ પાવો મેલાવ સોની મને એ તને ખબર છે કે આ પહુડાને તારા માથે કેવો ભાવ છે જગતને નો ખબર હોય પણ મારી વસ્તી મને હાલું સાલું મને રાણવાની દેવીને ગયો હા ભરે મારી વસતી ને બહુ હમજાવી મારી વસતી મારી સવલાની વસતી મારું કીધું મને રેવા દે મરે તારા વખના ઉતારી કરી બોલા કે સલે કે તને સમજામાં મારા મરી જાળવા હતા તારી ગતિ જાણેવા વળી પણ આ જગ્યા માથે એ કદાચ જો ગરીબના પાણી આવ્યું હોય વળી જો ગરીબના ભાગલે આવી હોય અને યજ્ઞ ત્યાં રમુડા હાથી પડી તો તે બોલી માંડી હોય ને પરિયા તારી વસ્તુનો મારું વિખાવા દેતી કે મતલે ન જાવું આવેલી કે
કેમ તને વસતી આ બને નહીં મારી પાવાની એ રેવા દે જગત પાયા વાતો કરાવતી રે બાપની મારી વસ્તી આ કોઈ મારી વસ્તીની કમાયું નથી આ મારી રાણવાની દીકરીની કમાયું છે હા મારી વસ્તી મને હાથ કરે સાંભળે આજ તારી વસ્તી તારા પારે આ હોના પારે વળી તું કદાચ આજ વસ્તીનો તો હાથ હાંભળે નહીં સાંભળે કઈ લે મળી કઈ લે પણ જગતને કેવા દેતી નહીં મારા બાપ જાણવાની અને મારી વસ્તી તો મારા હમો ભાવ રાખી અને એક પારાના મોતીના બની તો મારી સવલાની વસ્તી મારા હમે બધા બોલી માંડે ને અને જો મારી વસ્તી મને હાથ કરે તો એકથી મારી વસ્તીને હમો હોકારો ન દઉં તેથી મને રાણવાની દેવીને મને જગતમાં ખાધેલું મને ખોજ મારી કમાયું ખાવશું મારી વસતી ના કોણું કાની ઉરડવાની દીવી વાટ જોઈ બેઠી લાવો મારી વસતી લાવો વસ્તીનો કવા હાંભળી મરે ઓલા કે છે ને બડી આ તારો પાવો બનાવ્યો બડી તારો પાવો હુનો પડવા દીધી એમાં તે બડી હિમાલયની દેવી લેતી બડી નાથ તને કેલો તને કવા તને કઈ વસ્તી લૂ તને પાપ હાંભળું તને કેલો કવા ખાસા હૃદયથી કોઈ દીવીને હાથ કર્યો અને આ જગ્યા માથે ભલામણા જગતના ચાર છેડા રખડી આવો ને તો દેવી સિવાય કોઈ આધાર નથી માયાના જોર નથી હાલતા ભાઈઓના જોર નથી હાલતા એ એના પાયાનો હવા છે ગરીબાઈ વાળે ગરીબાઈ ઈ ગરીબાઈ વાળી છે જો તે આપે રમૂલાના ભાગને જમી એટલે આપે જબર દિલાયન જબર રાખડ્યું એને બાંધી હોય ઈ વિશ્વાસી ને ક્ષેત્રથી ઈ
જય હો જગતમાં જોજે આ કાસો નિવારો છે કાસો બઢિયા વસ્તીનો કાસો નિવારો છે મારા બાપ જાણવાની જગત પાયા રૂબલાવતી મારા બાપ જીવાની મારા બાપ રાણી એ મારી વસ્તી રહેવા દ્યો કમા બોલી દ્યો બડી કેસલે કે મને આંબો હતો ને ફૂકાઈને કાનો ટાબર બની જાય માથે કોઈ લગી નવતા કરે મારા બાપ રાણવાની આ બગીચો બનાવ્યો બધી બગીચો ફેરવા દેતી જો કદાચ તું આ વસ્તીના પાણીથી વહી જાય તો કાલ કોક લાગ્યું આવી કોક વિદા કરો આવી અને તારી વસ્તી સમાર લાગ મારી જાય છે બડી અમે તને લાજ ઝઘડો ટપોરો મારીશ કે બડિયા સવલની ઓછી પૂરી છે તો કે તમે જોજે બગીચો ફેરવા દેતી બગીચો એ ફેરવા દેતી લઈ જામો હુકા દેતી એક દિયા હુકન આંબો મેં રાણવાની દેવીએ મેં આમ તો લીલો સમ કર્યો છો ઢાબર બનાવ્યો પણ મારી વસ્તી મારી ઓળખાણ ન રાખે મારી વસ્તી એના મનની કરણી મને રાણવાની દેવીને હારું ન લાગે તો મારી વસ્તી એક એના મનની મેલી અને કવા મેલી તો મારી પાવાની દેવી પાસે હાસા થી માંગણી માંગે અને યાદ આતા જો મારી સવલાની વસ્તીનું જો આ બગીચો ફેરવા દઉં ને તેથી મને રાણવાની દેવી મને જીવાની દેવીને મને ખોજ પડી જાય કવા દિલો કવા લાલી મરી પાવાની બડી કવા દિલો કવા લાલી ઓલા કે છે કે પેથિયા ઘોડે મરી આ પેથિયા ઘોડી છેલી પસંદનો વ્યવહાર છે તને ખબર છે માયાના જોર નથી મળી ઓય મળી લૂટાવતી નહીં કે લૂટાવતી નહીં મારા બાપ રાણવાની
પણ એના ભાવની આમ તો તારા સિવાય એનો કોઈ આધાર નથી કે તમે કે છે ને પર બાપ લાડવાની ટીવી સિવાય એનો કોઈ આધાર નથી આ નથુરાની દેવસતીનો લૂટાવો મારો વિખાવા એ જેથી ને મન બાપ બડી તારા કીધેલા માર્ગે આલે બડી એને કોઈ દુખની ઘડી હોય તને પૂછી પૂછી ડગલા ભરતા હોય અને બડી તું માનવ સિદ્ધાર્થી હોય બડી એને કોઈ દુખના ડુંગર હોય બડી આ સતુરિયા રે બડી કેવો ભાવ છે તો તને ખબર છે બાપની જી એનો ભાવ તૂટવા જેલી બાપ રણવાડી ધર્મ ગોજી જગતમાં બોલી બીજો બોલ માટે પણ વસ્તી નું ઓળખે ને દીવી સમજાવે કે રેવા દો મની વસ્તી આ માર્ગે જાવ એટલે રાણોમાની દીવીને હારું નથી લાગતું અને જ્યારે વસ્તી માને નહીં રેવા દે તારા વખના ઉતારને તારા વખના એ ઉતારને અમારા બાપ રે તારા પગ પકડીને બેઠો મારી તારા પારે આહુના પાડે અને તને આ દયા નો આવે અને તને બળી એને આહુના નો દેખાય તો જગત કેના પાએ જઈને બળી આહુના પાડે કઈલે મને તું કઈલે મળી પણ જગત ને કેવા દેવા મારા બાપ લાડવાની એ આ દીકરીઓ તારી ગાયું કેવાય મળી આના આહુના તારેથી કેમ જોયા જા તું જગત ના કામ કરે મળી આવજો તારી દીકરીઓ ના મળી આવો ભલા મણા ભલા મણા એ સમય એવો હોય કે સુખ જોવી સલકી નો જવાય દુઃખ જોવી રોવી ન થાય ભાઈ અને જેને જેને રમુભુઆ ધર્મ હાય છે દુઃખમાં હાય છે દેવીના ગામડા આપણી સમાજમાં ઘણા છે અને જેને જેને દેવીને દુઃખમાં યાદ આવી છે દેવી ના આવી ઉભી રહી છે રેવા દે ગાયું લાલી હાકા લેતી બરદાદા લડવાની દીધી બરદાદા
સમય સુખનો હોય સુખમાં હાંભળે સાહેબી દુઃખ પડે હાંભળે માને બાપ પણ માથે જ્યારે દુઃખના વાદળા વાય તેથી દેવી માથે હોતો અમારે રમભુઆ ખરેખર આ મહાદેવમાં બેઠા છે આ મહાદેવમાં બેઠા ને વખાણ કરી જેની વાત કરી એવું નથી પણ ભલામણ દુઃખ એને દૂર થયા છે ખરેખર બની જાય કોક જગત કેસે કે વસ્તી માથે કોઈ અણધોતી આફત આવે ને ભલામણ વસ્તી ના એમ કે ભાઈ બસડાના બટકા રોટલા આડા પડતા હોય કીધી ઓરતો થઈ ગઈ મારા બાપ રાણવાની દીવી પડી વસ્તી ના આજ ગુના નથી ને પડી આ જગત કોઈ અમારા ભાગ્યા નથી ના મારી દીવી નથી ભલામણ આવી એમ જો અમારો માધવ બાબા તો આહુણા પડતા છે પડી દીકરા અમારો ભરતભાઈ આહુણા પડતા છે પડી બાપા હવે તો આ કામની મારી પાસે રહી શું કરવું હાલો હવે નીકળી જાય કેવી રીતે જઈ છોડી ગયા અમારા ભરતભાઈ એમ કે ભાઈ ગયા અમારા એમ કે માધવભાઈ ખેતરની મારી પાસે બેઠો બેઠો આહુડા પાડતો હોય છે મારા બાપ બોલવાની દેવી મારા બાપ જીવાની દેવી મારી જગત ને તો મારા આહુડા ન દેખાડા પણ મારા બાપ રાણવાની દેવી તું જ મારો ભાગો કોક દી ભલામણ તો અંતર નો હાથ ને કોક દી આહુડા ઈ જોડી જાય ઈ જગત ના હોશિયાર નો રહેવા ઈ ખતેરે ખેતરે બેઠો બેઠો એકલો માણાને રોઈ કે ન દેખાડવું મરી જાય ખેતરે બેઠો બેઠો એકલો રોવે ગઈ મારા બાપ રાણવાની દેવી પડી તું વઈ ગઈ ને આવું મારું માદેવીનું ક્યું પાપ મને હાથ કેવું તું ને મળી તો મને કઈ લેવું તું પણ મારા બસણ ને સોડા જતા મરીનાથ મારો ભરતિયા શું ઓછાનું આવું મારે ભલા ભલા એ હું તો કાયમ કહું છું કે સમય સુખનો હોય ને તેથી જગત બધું આવે પણ માથે દુઃખના વાદળ સાવા બને ને તેથી ભાઈ ન હોય હગું ન હોય કોઈ ન ધણી બને અને ત્યારે આ ગામને ભેગું કર્યું હોય છે ભાઈઓના પગ ચાલ્યા છે બધાને કીધું હોય છે કે હાલો ને બાપના દીકરા મારી નાચ કદી કોઈ નહીં આવ્યું બાપ દીકરો સાના ખોરે બેઠા બેઠા આહુડા પડતા છે બાપા મારી દેવી રૂઠી ગઈ જગતે નહીં હાંભળી હોય બાપ દીકરો ઘરમાં બેઠા બેઠા આહુડા પડ્યા હોય કેમ દેખાડે દેવી ને કી મળી મારી રાણવાની દિલી સેના
હારાનો યા હથવારો કરે મરુ દુબડાનું પાણી રણવાદી લાવડા તેદી આવી ઉભી છે રેવો તો મારા બાંધી તારા મોશે રાહુડા પણ રણવાની દીદી હવા લાગી પણ મારી વસ્તી માથે બધા કોઈ વગર વાગે તો લાંબી આંગળી કરે અને તું એનો હગડે હગડે જઈ અને તું એનો હિસાબ લેવા ન જાવ અને મારી વસ્તી માથે જો કોઈ અણકળીઓ કરે બેટા તો એના રૂવાને ડાક કરવા દઉં ને ખરેખર એ મારી ના જેમ દુઃખ વિનાની દેવી નથી મળતી દેવીની આપણે રાગ કાયમ સાંભળતા હોય દેવીની વાત કાયમ સાંભળતા હોય રંગની વાત પણ કોક દી દેવીને આમ જો કોક દી ખાસ ને દેખાતું દેવી સાંભળે દાખલો લઈ હડલાની ગામની માલિપા જ્યારે પેથીઓ ગુંજરી હતા ભાઈ આપણી સમાજમાં દેવી હાથું થઈ શું શું કર્યું છે ને ભલામણ અત્યારે દેવી મળી છે કોકે પોતાના હાડ હોવી દીધા છે કોકે પોતાના દીકરા જેવા દીકરા અડાડે મળ્યા છે પેથી અમારે ખાવા ટકનું અનાજ નહીં અને મદરી રાજ્યનો સમય બન્યો ને એમ કે ભાઈ ધાવડી આવી ઉભી મારા પેથિયા બધા લાઈને મને ધાવડીને જમાઈ લઈ મારા પાયે ખાવા એ ખોરી જાય નથી મારા દસરાને ફોડવા લાગે અને એક દાખલો લઈ લેવાનો કે તમારી પાસે માયા હોય કરોડની મિલકત હોય ને ત્યારે દેવી ખાવા પણ દેવી જોવે કે આના પાસે ખાવા દાંતે ફોડવા દાણો નથી ત્યારે દેવી માંગે એકદમ ભિખારી બની ગયો ત્યારે દેવી કે લાવો મારી વસ્તી મને દેવીને ખાવું છે લાવો અને દેલે દેલે એ ગરીબીની મલીમાં જેને ગરીબાઈનો કણુકો વાપ્યો છે ને દેવી અહીંયા અમર રામ રસી દીધા અને દેવી કેમ નો સાંભળે એ પેથીઓ દેવીને બોલે કે મને મારા પાસે કાંઈ નથી તને ખબર છે હું ગરીબ છું તને કેમ જમાડું અને ભલામણા તેથી દેવી ધાવડી બોલે કે પેથિયા તું કહેશ ને કે તારી પાસે કાંઈ નથી પણ હું ધાવડી તારા પાસે એક પસેડી મારું છું એને અડાડે મેલી અને મને ધાવડીને જમાડ અને ઈ કરું તો ખાઈ મને ધાવડીને અમીનો ઓટકાર આવી ઈ હરખરા વાણિયાને હાટે જઈ અને પેથિયા એ પોતાની અંગની પસેડી હતી ટૂંકમાં વાત કરું કે અડાડે મેલી અને હરખલો વાણીનો સોખામાં ભેદ કરીને એમ કે ભાઈ હવા પાલી નિવંદ હતાની ઢોરી પેથિયાને ઢોલનો ઘા એ ઢોલનો ઘા કર્યો એ માથે પાઘડી હતી આટા ઉમરી ગયા દેવીના નિવંદ હતા ધૂળમાં ઢોરાઈ ગયા અને આંખની મલીપા દડ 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 આહોડા વેવા મીના જગતને ખબર છે કે હું પેથીઓ ડુબરો છું એટલે મારા માથે ધૂળનો ઘા કર્યો પણ આજ તો મને એમ લાગે છે જો પેથીઓ ડુબરો છું ને પણ મારી દેવી ધાવડી ડુબરી ગઈ અગર જો મારા માહે મારી દેવી બેઠી હોય ભલા મારા માથે ધૂળનો ઘા થાય કા તો મારી ભગતી માં ભૂલ પડી કા તો મારી ગરીબ દીદી
કરો કદા એ પેથિયાના ઘરે પૂંજડી હતી તો બાઈ હતી પણ માતે મામા ઈ બાઈ નું દેવી હે નામ આવે છે એની કેવી ભક્તિ ભલામણા એવી કમાયું હોય છે બાયુનું દેવી હે તો નામ લેવાતું હોય એની ભક્તિઓ કેવી પેથિયાને કીધું પેથિયા તારી દેવીનું નામ લેશે આજ વગર વાગે હરખડા વાણિયા તને ઢોલનો ઘા કર્યો આવી દેવીને પૂજીને શું કર્યું રેવા દે આવી દેવી નો પૂજાય છે આજ તો ઢોલનો ઘા કર્યો કાલ ક્યાંક તારી વસ્તી કદાચ વન વગડ્યો ત્યારે કોઈ ભૂતડા ભરખી જાય તારી દેવી એમના મળી તો આવી દેવીને પૂજાય ને પેથિયા દેવીનો પૂજા મેલી ગયો ટકોરો માર્યો તો પેથિયા ભાઈ ધાવડી આવીને ઊભી કે લેવા દે મારી પૂંજડી લેવા દે મારો પેથિયો ગરીબ છે હું ધાવડી ગરીબ નથી હરખલા વાણીએ ઢોલનો ઘા કર્યો છે ને પણ હાડા તળ નહીં હાડા તળ ઘડી આથી હરખલો વાણીઓ એના ઘરે જાય અને મદરી રાતે જો હવા વેદની નાગડી બની અને તું એને ડહીર મારું ને તેથી માનજો હું પેથિયાના ભાગ લેવું ધાવડી હતી મનની રાતનો સમય બની મારી દીદી સમય બન્યો અને હવા વેદની નાગણી બની અને હરખલો માનવો જ્યાં હોતો તો ને જ્યાં હરખલો માનવો હોતો તો એના જમણા પગે તેની ધાવડી એમ કે નાગણી બની દહીં મળી હવાનો ઉદયો ભાણો ઉડ્યો હરખલા વાણિયાની નાનાની બાંધી ત્યારે પૂંજડીના મનમાં વિચાર થયો કે કાલ પેથિયાના મુખે ધાવડી બોલી ની ગાલને જોઈ આવો હરખલા વાણિયાના માર્યો છે કે ત્યાં જાય છે તા હરખલા વાણિયાની નાનામી બાંધેલી હતી તો એ પૂંજડી એની એટલું કીધું કે સાંભળો ભાઈ આ હરખલો વાણિયો છે ને એના મોતે નથી મળ્યો એને મારી દેવી ધાવડીએ મળી કોક એવા સમજુ માણસ કોક એવા સમજુ માણસ શબ્દોને ઓળખી જાય કે પૂંજડી આ તારી દેવીએ મળ્યો છે કે હા કે કાલ હવારે પેથિયો આ હરખલા શેઠને અહીંયા નિવેદ લેવા ગયો વગર વાગે અને ઢોલનો ઘા કર્યો અને જે મારી દેવીના હવા પાલી નિવેદ પોતાની ઢૂરમાં ઢોરી એટલે મારી દેવીએ મળ્યો છે કે પૂંજડી એક હવા પાલી નિવેદ હાથું તારી દેવીએ હરખલા વાણીને મારી નાખી તો તારી દેવીને મારતા જ આવડે કે મળું હોય બેઠું કરતા આવડે જો તારી દેવીએ માર્યું તો તારી દેવીને કે જો આ હરખલા વાણિયાનું કદાચ જો મરું બેઠું કરે ને ઓલા એક હવા પાલી નિવેદ હતા એક ગાડું નિવેદ માંથી એક કહાણી એક હવા પાલી નિવેદ બોલતો તારી દેવીને કે હાલ જો મરું બેઠું કરે અને ઈ વજીતા પૂંજડી બોલી કે સાંભળો મારી નાથ જો મારી દેવીએ માર્યો હોય છે ને અને મારી દેવીને જો મરું બેઠું કરવું હોય છે ને મારી દેવી અહીંયા મરું બેઠું કરશે ભલા માણા એવો કાંઈક શબ્દનો આટલું કઈ પૂંજડી એમ કે રાતડા ખડાની ધારે વહી ગઈ અને પેથિયા પાસે જઈને કે પેથિયા આજ પેથિયા તારી દેવીને જે આજ મણા બેઠા કરવાના છે પેથિયો બોલે રેવા દે પૂંજડી રેવા દે
મરી દીવીને જૂઠા બોલી કઈમાં મરી દીવીને ઉડારણ બનાયમાં કુંજડી રેવા પણ કુંજડી માનેલી ને એમ કે ભાઈ પેથિયાને જ્યાં હરખરા વાણીઓનું મરું હતું ત્યાં ટૂંકમાં વાત કરું કે પેથિયાના ઘરે જે કુંજડી એનો દીકરો જે ખેસ્યો અને યા લાવી ખેતિયાને કીધું ડાકરો વગાડ આજા દેવીને બોલાવી ખેતીઓ ડાકરો વગાડવા મને પણ દેવી નો આવે અહીંયા કુંજડી થી રહેવાનું રહે તેથી કીધું ખેતિયા રહેવા કે ડાકરા નથી બોલાવી આમાં ડાકરા વગાડે દેવીને નથી બોલાવી કેમ દેવી નો આવે કે પેથિયા તારી ધાવડીએ આજ તારી ધાવડીને ગયા મોડું બેઠું કરે નકર જેથી એક દિના સમય તારી ધાવડી જ્યારે કુંજડી બની ત્યારે મારા હાડીના પાલવના છેડે હાથા મોતીના સારા સરી ગઈ ને તેથી તારી ધાવડીએ મને વરદાન દીધું હતું તેથી મને વરદાન દીધું હતું બે રેજા આપ્યા એક લાલ નેજો ને એક કાળો વાવતો કે પેથિયા તારી ધાવડીને કે આ મોડું બેઠું કરે નકર જીયા તારી દેવીનો આ લાલ નેજો છે ને લાલ નેજો ઉતારી નાખી અને તારી દેવી ધાવડીના નામનો કાળો વાવતો ચડાવી દે આવડના ચકોરો માર્યો તા પેથિયા માએ ધાવડી આવીને ઊભી રહી ખમા મારી કુંજડી તને જાજી ખમા મારી કુંજડી મારી ધાવડી નો બધા લાલ મેઘો હોય મને કાળો વાવતો મને ધાવડી ને હાથ કદાચ ડાબા પગનું ઠેબું માર અને હરખડા વાણિયાની નનાદ શેષોના બંધ તોડાવી જો મળું જો જગતમાં એકદાન બેઠું નો કરી દઉં ને તેની તો પેથિયા સારા કરું ભાગવાની મને હું ધાવડી લઈ જાઉં મળું બેઠું કરી દીધું પણ કે છે ને કોઈક માધવ ભુવા વસ્તીનું પાપ ની ભુવાને કરે બીજાને ભણવાનું બીજાને કોઈક વસ્તી દેવીને કીધી નું કરે અંતરના ઉદાહરણનું કોઈ એવું પાપ આવી જાય હું અજાણ્યો હોય એને કાંઈ ખબર ન હોય પણ દેવી ભુવાને લાય લાય મારા વિશ્વાસી લાય મરી વસતી ના પાપ મને લડવાની દેવી ને તો એના કીધી કરી દે તો ભલે નકર પેથિયા જેવા હતા એને નતા બેઠા એના હામી રમતું કાયમ વાતો માનતો હતો ને એને નતા બેઠા આવી રીતનો દેવીનો જગત દેવીના તાબા મૂકી દીધા હવે દેવીનો સમય દેવીને જમાડવાની વેરા થાત અને પેથિયાનો દીકરો જે ખેતીઓ એના ઘેરેથી કંકુડી નદીએ પાણી ભરવા ગઈ છે ભલામણા આ તો મન તનની વાત તમારા મનમાં હું પડ્યું છે ને એ કહી દી જગતને બોલીને સમજવું પડે આ તો કદાચ જો તમારા મનની નો કહી દે ને તેથી તો દેવીને કોણ ઓળખે ભલામણા
ઈ કંકુની ઈ નદીએ નાવા પાણી ભરવા જાય છે અને અહીંયા વાલ્મીકી સમાજનો જે એક ગણજી અને જેને હાથ હાથના બે હાથના માથે વાળ અહીંયા નાતો તો ખાલી કંકુડીના મનમાં એટલો જ વિચાર આવ્યો કે આજી નાવે આ વાલ્મીકીના જેવા વાળ ગયા જો એવા મારા પેઠિયાના વાળ હોતો મારો પેઠિયો કેવો ભૂરો લાગે આટલો શબ્દ ત્યાં કીધો ને મરી દાવડી કાનો કાનહા ભરી ઓલા પેઠિયા પાયેથી હાલાત ડગલા શેષા ભરી પેઠિયા પાયેથી હાલા તન શેષા શેષા વઈ ગઈ મરી ના કીધી કો કઈ કામડી અતા લગી તું ખમા કેતી હતી અતા લગી તું પેઠિયા પાઈ હતી અતારે ક્યાં વઈ ગઈ મરી નાચ કટોરો મારવાનો પણ પેઠિયા પાઈ દીવી નો દાણા નાખે બોલે કે હા મારે કંકુડીને કેવું છે હું દેવી ભાર ભલા માણા પછી આમ જો દેવી કહે કે મને વસ્તી કહી દીધું મને હાલું સાલું કરવું સાંભળો પછી દેવીને વસ્તી કહે નહીં પછી દેવી કે કાંઈ વાંધો નહીં મારી વસ્તી પેઠિયો બોલે મને એ મારામાં એવા સુખ પાપ આવી છે તું મારા કાંડેથી ઉડી તેથી મારી ધાવડી આવી મારી નાયકે ચકોરો માર્યો કે મળી રેવા દે જવા દે વસ્તીના એવા ઉગુણ હાપું જોમાં તેથી પેઠિયા ભાઈ આવી ઉભી મને કંકુડી નો ખતાબ મને દેવીને હાંભળે દેવીને કીધું એમ કીધી કઈ એમને વસ્તીનો વેદ કીધો ને ત્યારે એ વસ્તીનો પાપ હતો ને એનો ભૂવો હતો ને પેઠિયાને દેવી ધાવડીએ માર્યો એના હામો કાયમ ધાવડીના નામનું રતન રતું તો કોઈ દેવી નો મૂકે તો આપણા દેવની ભલાવાળા મૂકે એ પેઠિયાને ગાડી ધાવડીએ માર્યો અને પેઠિયાની આમ નનામની બાંધી રેલી કહેવાય દેવી ધાવડીને હોરતો આવ્યો હરિનાથ સાંભળો મને દેવીને ભુવા ઘણા મળશે મારી ભગતીઓ ઘણા કરશે પેઠિયાના મુખે બોલી મારા પેઠિયા જેવો મને ભુવો મને ધાવડીને મને એટલે કહું છું કે કમાયું એવી કરો જીવતા તો ભલા મારા માણા યાદ કરે પણ મર્યા પછી ધર્મ ઓળતો કરે અત્યારે કદાચ આ રમુ ભુવનું દીવીએ બાબનું થઈ ગઈ છે પણ જીવતા ભરામણ તો મારો બાપ સૌ કરીને જીવી છે મને મારી વસ્તી નો આવી છે મારી વસ્તી કવાતી છે પણ ભૂલી ગયો આ તારા વિશ્વાસી રે શીતરતી ની મારા દાદા રણવાની મારા દાદા રણવાની કુસ્તીનો કવાડ આવી મારો રમૂરો વજાડ છે મારી દીદી ને શીતરતી ની તારા નામનો મળી આ લાલ નેદો ચીડો છે તું ઓખારો વાવતો ચડવા દેતી મારો બાપ રાણવાની દેવી
આ વિશ્વાસી એને શેતરતી નહીં મને ઉડા કુવામાં ઉતારી મારા વરદના વાજતી મારા